Hello everybody, my name is Ashvin Prajapati. In this today's video, we are going to learn two prepositions beside and besides. આપણા આજના વિડીયોમાં આપણે શીખવાના છીએ બે preposition beside અને besides. જો સ્પેલિંગની વાત કરીએ તો besideનો સ્પેલિંગ થાય છે BESIDE અને besides નો સ્પેલિંગ થાય છે BESIDES. તો ફરક શું છે? ખાલી s નો ફરક છે. હવે મતલબની વાત કરીએ તો beside નો મતલબ થાય છે બાજુમાં, અડીને, તરત જ, પડખે. બિસાઇડનો મતલબ થાય છે બાજુમાં, અડીને, તરત જ, પડખે આવો એનો મતલબ થાય છે. બેઝિકલી આ ચારે ચાર શબ્દો ગુજરાતીમાં સરખા જ છે. બિસાઇડ્સની વાત કરીએ તો બિસાઇડ્સનો મતલબ થાય છે ઉપરાંત. ઉપરાંત યાની કે પ્લસ, જે આ ઉપરાંત આ મારે જોઈએ છે એ વાળો મતલબ છે. હવે બિસાઇડ આપણે કેવી રીતે વાપરીશું? બિસાઇડ એટલે બાજુમાં, અડીને, તરત જ, પડખે. જેમ કે એવું કહેવું હોય કે મારા ઘરની બાજુમાં એક સ્કૂલ છે, તો ઇંગ્લિશમાં આપણે કહીશું there is a school beside my house. There is a school beside my house, જેનો મતલબ થાય છે મારા ઘરની બાજુમાં એક સ્કૂલ છે. એવું કહેવું હોય અહીંયા આવ અને મારી બાજુમાં બેસ, તો ઇંગ્લિશમાં આપણે કહીશું કમ હિયર. અહીંયા આવને ઇંગ્લિશમાં કહીએ છીએ કમ હિયર. અને એટલે એન્ડ, sit beside me. Come here and sit beside me. અહીંયા આવ અને મારી બાજુમાં બેસ. He sits beside me every day. He sits beside me every day. તો દરરોજ મારી બાજુમાં બેસે છે એવો એનો મતલબ થાય છે. My uncle's house is beside my house. My uncle's house is beside my house. આનો મતલબ શું થાય? તો આનો મતલબ થાય છે મારા કાકાનું ઘર મારા ઘરની બાજુમાં છે. મારા કાકાનું ઘર મારા ઘરની બાજુમાં છે. There is a glass beside you. There is a glass beside you. આનો મીનિંગ શું થશે? તો આનો મીનિંગ થાય છે તમારી બાજુમાં એક ગ્લાસ છે. તમારી બાજુમાં એક ગ્લાસ છે. હવે આ જે બિસાઇડ શબ્દ છે એની જગ્યાએ તમે યુઝ કરી શકો છો નેક્સ્ટ ટુ. જો તમારે બિસાઇડ ના બોલવું હોય તો તમે યુઝ કરી શકો છો નેક્સ્ટ ટુ. જેમ કે there is a school next to my house. Come here and sit next to me. He sits next to me every day. My uncle's house is next to my house. There is a glass next to you. તો બિસાઇડની જગ્યાએ તમે નેક્સ્ટ ટુ યુઝ કરી શકો છો. એનો પણ મતલબ બાજુમાં, અડીને, તરત જ, પડખે થાય છે. હવે વાત કરીએ બિસાઇડ્સની, જેનો મતલબ થાય છે ઉપરાંત. તો તમારે એવું કહેવું હોય કે મારે દાબેલી ઉપરાંત પાણીપુરી ખાવી છે, તો ઇંગ્લિશમાં કેવી રીતે કહેશું? તો પાણીપુરી ખાવી છે તો આઈ વોન્ટ ટુ ઈટ પાણીપુરી besides દાબેલી. I want to eat પાણીપુરી besides દાબેલી. દાબેલી ઉપરાંત મારે પાણીપુરી ખાવી છે. હું ઇંગ્લિશ ઉપરાંત કેમેસ્ટ્રી શીખવાડી શકું છું. તો ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ કે I can teach chemistry besides English. I can teach chemistry besides English. English ઉપરાંત હું કેમિસ્ટ્રી ભણાવી શકું છું. We will visit Hare Krishna temple besides
Science City. We will visit Hare Krishna temple beside Science City. તો આનો મતલબ થાય અમે સાયન્સ સિટી ઉપરાંત હરે કૃષ્ણ ટેમ્પલની મુલાકાત લઈશું. અમે સાયન્સ સિટી ઉપરાંત હરે કૃષ્ણ ટેમ્પલની મુલાકાત લઈશું. કહેવાનો મતલબ એ છે કે સાયન્સ સિટી ઉપરાંત યાની કે સાયન્સ સિટી તો ખરું જ પ્લસ હરે કૃષ્ણ ટેમ્પલની મુલાકાત લઈશું. ઇંગ્લિશ તો ખરું જ પ્લસ કેમિસ્ટ્રી પણ શીખવાડી શકું છું. દાબેલી તો ખરી જ પ્લસ પાણીપુરી મારે ખાવી છે. તો આ રીતે પ્લસ કહેવું હોય કે આ ઉપરાંત આ તો આપણે યુઝ કરીએ છીએ બિસાઇડ્સનું. તો આ થઈ ગયા બિસાઇડ એન્ડ બિસાઇડ્સ. આ રીતે તમે બંને પ્રેપોઝિશન્સ યુઝ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને જો તમને કોઈ ડાઉટ હોય તો નીચે કમેન્ટમાં તમે લખી શકો છો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. નેક્સ્ટ વિડીયોમાં આપણે કંઈક નવું શીખીશું. થેન્ક યુ સો મચ.